અક્ષાંશ રેખાંશ બરોબર આના વિશે વાત કરીએ એટલે લેટિટ્યુડ અને લોંગિટ્યુડ બેની આપણે ચર્ચા કરશું જો પૃથ્વીના ગોળા ઉપર આડી અથવા ઊભી કાલ્પનિક રેખા બે વસ્તુ તમને મળશે શું મળશે કાં તો આડી રેખાઓ મળે કાં તો ઊભી રેખાઓ એની આપણે વાત કરવાની કામ શું કરશું પૃથ્વીના ગોળા ઉપર ઊભી અથવા તો કેવી આડી રેખા બરોબર એની આપણે ચર્ચા કરીશું હવે જો આના આધારે કલ્પિત રેખાઓ દ્વારા પૃથ્વીનું કોઈ પણ સ્થળ આપણે ચોક્કસ રીતે શું કરીએ જોઈએ ચોક્કસ સ્થળ જોવું હોય તો આપણે લેટિટ્યુડ એટલે લોન્જિટ્યુડ નો આપણે જરૂર પડે હજુ જમીન ઉપર રેખાઓ હજી નથી પણ માત્ર આપણે નકશામાં એને શું કરીએ કલ્પના કરવાની શું કરવાનું હકીકતમાં કે જમીન ઉપર આપણે રેખાઓ દોરેલી નથી એને કલ્પના કરવાની છે બરોબર આનાથી શું થાય આપણને ફાયદો તો સ્થળ જાણવામાં સરળતા મળે શું થાય સરળ જમીન ઉપર ક્યાંય છે નહીં આપણે શું કરીએ વાત કરીએ અક્ષાંશ એની વાત કરશું અક્ષાંશની વાત કરીએ ઉપર લઈ લો પૃથ્વીના ગોળા ઉપર દોરેલી આડી કાલ્પનિક રેખાઓને શું કહેવામાં આવે અક્ષાંશ એટલે પૃથ્વીના ગોળા ઉપર કેવી રેખાઓ આડી રેખા ઊભી બે પ્રકારની રેખાઓ અહીં આકૃતિ લો પૃથ્વીના ગોળા ઉપર આડી કાલ્પનિક રેખાઓ હવે જો આ પૃથ્વીના ગોળાના આપણે બે ભાગ કર્યા શું કર્યું બે ભાગ અહીંયા પૃથ્વીના ગોળાનો એક આપણે સમજી લો કે દડો લીધો છે દડાનો શું ભાગ લીધો અડધો ભાગ એના સ્ટેન્ડર્ડ થી આપણે વાત કરીએ એટલે આપણી પહેલી સીધી જે છે એ કઈ બનશે વિષુવવૃત્ત બને આપણે જ્યારે પૃથ્વીનો ગોળો બનાવીએ ત્યારે આ ટાઈપનો બનાવીએ માની લો આ ગોળો છે આપણે બરોબર આ જે ભાગ એને શું કહીએ વિષુવવૃત્ત કહીએ ઉપરનો ભાગ આને શું કહીએ આપણે કરતો વિષુવવૃત્ત આ જે ભાગ એને શું કહીએ મકર બરોબર પછી આ દક્ષિણ આ ભાગ જે આપણે કહીએ ઉત્તર આના આધારે પણ આની શું કરવાનું કે રેખાઓના આધારે કાલ્પનિક આપણે શું કીધું ભાગ વર્ણન કર્યું પણ આ બનાવી કઈ રીતે તો એને બનાવવા માટે આ જ સર્કલને આપણે ફરીથી અહીંયા લઈએ અહીંયા કોઈ સેન્ટર લઈએ બરોબર સેન્ટર લીધી એટલે આ એક ભાગ ફિક્સ થઈ ગયો એ સેન્ટરને લઈ અને 15 અથવા 30 ના કેટલાનો ગાળો લો અહીંયા જો આ એક કેટલાનો ગાળો સીધો 90 નો થાય કેટલાનો થાય 15 ના ગાળે લો એટલે 15 એક 15 15 30 15 20 15 60 15 65 15 90 આટલા ભાગ પડ્યા આજે ભાગ પડ્યા એટલે આ એક જ પાર્ટ આપણે થશે એવી રીતે બધી જગ્યાએ બરોબર પૃથ્વીના આવા ભાગ પડ્યા એની અંદરથી આપણે શું કર્યું આ ભાગને વિષુવવૃત્ત કયા ભાગને કીધો વિમલ ભાગ હતો એને વિષુવવૃત્ત પછી એના થોડા ઉપર ગયા 22 ને 23 કેટલું આવે 22 પોઈન્ટ સમથિંગ છે ને 23 પોઈન્ટ ની આજુબાજુ જે જ્યાં આપણે શું કરીએ કર્કવૃત્તનો ભાગ લઈએ ઉપર લઈએ એટલે આવી રીતના શું કરે કે આ પૃથ્વીને અમુક અંતરે પછી ભાગ આપો પૃથ્વીનો એક ભાગ છે એ અંદરથી આપણે શું કર્યું એને રેખાઓ દર્શાવી નીચે રાખો ક્યાં ઉપર લઈ જાય જો લઈ લે નીચે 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 હજુ નીચે બસ આ અક્ષાંશ વાળો જે ભાગ છે ને એ રાખો રેખાઓને અક્ષાંશ કહેવામાં આવે પૃથ્વીની સપાટી પર ધરાવતા કોઈ પણ સ્થળે સીધી રેખા પૃથ્વી સાથે કેન્દ્ર સાથે જોડેલી હોય ક્યાં સાથે જોડી આપણે કેન્દ્રથી શરૂઆત કરી
કેન્દ્રથી જોડી અને એનો ભાગ આપણે શું કર્યો, અલગ અલગ રેખાઓ બનાવી ઉપરનો ખૂણો. આ અક્ષાંશનો ખૂણો કેટલા સ્થળે હોય જ્યાં શું કરે, અક્ષાંશનું કુલ 181 છે. ટોટલ કેટલી બને, કુલ અક્ષાંશ કેટલી બને 181. અને લખો અક્ષાંશ કેટલી છે 181 જેટલી, બરોબર. વિષુવવૃત્ત એક કાલ્પનિક સપાટી સાથે કેન્દ્ર આગળ જેટલા અંશનો ખૂણો બનાવે તે સ્થળને શું કહેવામાં આવે, અક્ષાંશ કહેવામાં આવે. એટલે અહીંયા કોને અક્ષાંશ કહેવામાં આવે, વિષુવવૃત્ત કેન્દ્ર સાથે જે ખૂણો બનાવે એને શું કહેવાય, અક્ષાંશ. ને કેટલો બનાવે 181, બરોબર. એટલે આપણે 80 લઈ શકીએ કારણ કે સીધી જ રેખા બનવાની એટલા, બરોબર. જો અક્ષાંશ વૃત્તો વચ્ચે વાસ્તવિક જમીન સપાટી પર આશરે 111 કિલોમીટરનું અંતર હોય, એટલે જો અહીંયા જે અક્ષાંશ વૃત્ત છે અહીંથી અહીંયા આપણે કર્કવૃત્ત સુધી ભાગ છે, તો આની વચ્ચે કેટલા કિલોમીટરનું અંતર હોય 111. એટલે અહીં લખીએ કે અક્ષાંશ વૃત્ત વચ્ચે 111 કિલોમીટર શું હોય અંતર. અને એ કેવું છે, આ ચોક્કસ કેવું છે, આ ઉપર લઈ લો. હવે આપણે વાત કરીએ શું વંચાય અક્ષ. હવે વાત કરીએ શું અક્ષ એટલે શું, કે અહીંયા પૃથ્વી પર શું લીધા, મિડલ માં. હવે જે ભાગ છે ઉપરથી લેવા, કારણ કે અહીંયા જે આડી લાઈન હવે કેટલી લાઈન લેવાની, ઊભી લાઈન. ઊભી લાઈન ની આપણે વાત કરીએ, પૃથ્વીનો ત્રીજો ગોળો આપણે ગોળ જેવું મેળ લેવાનું, બધું પૃથ્વી નારંગી જેવી છે, આપણે સાઈડમાં ચપટી બનાવી ઉપર છે, બરોબર. આ અહીંયા પૃથ્વીનો ગોળો છે. આની અંદર આપણે શું કરવાનું કે અહીંયા જેવી રીતના 15 ના ગાળક ખૂણો બને એવો જ ખૂણો અહીંયા ઉપરની સાઈડથી બને, એવો જ ખૂણો નીચેથી બને, બરોબર. એટલે પહેલી જે રેખા છે એ સીધી સીધી આવે, બરોબર. પછી અહીંથી 15 નો ગાળો પકડો, એથી 15 વચ્ચે અહીંયા જે ગાળો છે 15 નો ગાળો ફિક્સ. ઉપર જતા પછી ભેળ થાય, ઉપર જતા શું થાય, ભેળ થઈ જાય. અહીંથી 15 નો ખૂણો મળે, એ આવી રીતના આવો ભાગ આવે. આપણે વોલીબોલ નો દડો લઈ લો, સમજી, બરોબર. કારણ કે દડાઓ શું હોય, ફરતી બધી એક જ હતી, આખી ગોળ ફરે. આ રિંગ છે આખી ગોળ ફરે છે, વચ્ચે 15 નો ખૂણો બનાવે, ક્યાં, વિષુવવૃત્તના ગાળા પાસે. પણ તે રેખાઓ કેવી દેખાય, ઉપર. એટલે આ ઉપરનો ભાગ છે શું કહેવાય છે, લક્ષ. ત્યાં જગ્યાએ એનું કેન્દ્ર બને, આખી રિંગ ફરીને આવે એટલે અહીંયા શું થઈ જવાનું, કેન્દ્ર ઉપર લઈ લો. એટલે જો પૃથ્વી પર ગોળા ઉપર દોરેલી ઊભી કાલ્પનિક રેખાઓને શું કહેવામાં આવે છે, રેખાંશ. એટલે અક્ષવૃત્ત એટલે આને બીજા કયા નામથી ઓળખાય, રેખાંશ તરીકે. એટલે કે પૃથ્વી પર ઊભી રેખા એને શું કહેવામાં આવે, રેખાંશ, બરોબર. એને શું કહેવામાં આવે, રેખાંશ. ઊભી રેખાઓને રેખાંશ. એની અંદર જો ધ્રુવ ઉપર જતા રેખાઓ એકબીજાને શું થાય, નજીક આવતી જાય. અને કુલ રેખાંશો સંખ્યા કેટલી, 360. ધ્રુવ ઉપર જતા રેખાંશ શું થાય, એકબીજાની નજીક આવે. આનું અક્ષાંશ કહીએ એટલે કેટલું બને છે, અક્ષાંશ વૃત્ત કીધું કે રેખાંશ વૃત્ત, રેખાંશ વૃત્ત છે, રેખાંશ વૃત્ત કેટલું છે 360. શું કામ 360? કારણ કે આખું રાઉન્ડ લેવાનું, ગોળા ફરતું શું કરવાનું, આ ગોળો છે શું કરવાનું, આખું રાઉન્ડ. એટલે આ ગોળાને ફરતે આખું રાઉન્ડ લો, અને પાછળથી આવો એટલે 360 નું બધું છે રોટેશન થઈ જાય. એટલે રેખાંશ વૃત્ત કેટલું છે 360 ઉપર લઈ લો. હવે જો પછી આવ્યું રેખાઓ. હવે કહીએ રેખાઓ આ ભાગ બનાવે ગોળા ઉપર, એ રેખાઓ કઈ રીતે બનાવે, તો આ જ ભાગ પૂંજીનો વચ્ચેના કેન્દ્રથી
અહીંયા જો 15 નો ગાળો છે ઉપરના ભાગમાં ઈ ગાળો આવી રહ્યો અને આને ખાલી કનેક્ટ કરવાનું ખાલી શું કરવાનું આપણે કનેક્ટ કરવાનું બાકી કઈ કામ કર્યું નથી. 15 ના ગાળે ફરતો શું થઈ જાય એટલે રેખાવૃત પૃથ્વીની ધરીની મુખ્ય રેખાવૃતની કાલ્પનિક સપાટી છે. કેવી છે? રેખાવૃત શું છે? તો કે પૃથ્વીની ધરી ઉપરની કાલ્પનિક સપાટી. પૃથ્વીની ધરી પરની કાલ્પનિક સપાટી જે આપણે રેખાવૃત તરીકે લઈએ છીએ, બરોબર. અને આ કોણાત્મક અંતરે આવેલી છે. કેવા અંતરે આવેલી છે? તો કોણાત્મક અંતરે અને સ્થળોને જોડનારી ઉત્તર અને દક્ષિણને શું કરે? સળંગ રેખાવૃત અર્ધવર્તુળ કહે છે. શું છે? ઉત્તર અને દક્ષિણ આ બેને શું કામ કરે? જોડવાનું. એ જોડે કેવી કહેવામાં? સળંગ રેખાવૃત એટલે શું કહેવાય? અર્ધવર્તુળ કહેવામાં આવે. અર્ધવર્તુળ, બરોબર. આ વસ્તુ આપણે યાદ રાખો. અને આપણે અહીંયા જોઈએ તો આ કર્કવૃત વિષુવવૃત્ત થી લઈ અને અહીંયા 23.5 અંશના ખૂણે શું થાય? ઉપર જાય. એવી જ રીતના નીચે જઈએ એટલે અહીંયા 23.5 ના ખૂણે કોણ આવવાનું છે? મકરવૃત્ત. અને જ્યાંથી શરૂઆત કરી એને આપણે શું કહીએ? 0. એટલે ઉપર નીચે બે છે એટલે દરવાજો કોઈ ન કરો, બરોબર. ઉપર લઈ લો એટલે આ જે ભાગ છે એ કેવો બન્યો? કર્કવૃત્ત. અને આ જે ભાગ છે એ કેવો બન્યો? મકરવૃત્ત. એટલે અહીંયા આપણે ભાગ અહીંયા દર્શાવવાનો. એક આડી રેખા દોરીએ તો જો વિષુવવૃત્ત અને વિષુવવૃત્ત પછી આપણે શું લઈએ? કર્કવૃત્ત. વિષુવવૃત્ત ઉપર એક ભાગ છે, પછી આપણે ઉત્તર ગોળાર્ધની અંદર જઈએ તો કર્કવૃત્ત, દક્ષિણ ગોળાર્ધમાં જઈએ તો શું આવવાનું? મકરવૃત્ત. એટલે બંનેની વાત અહીંયા થઈ. હવે જો કર્કવૃત્ત અને દક્ષિણવૃત્ત 23.5 ની ડિગ્રી છે. કેટલા છે? 23.5 છે. એટલે આપણે અહીંયા જે ગાળો હતો આ કેટલા હતો? 15 ડિગ્રી નો. આ કેટલાનો બનાવવાનો? 15 ડિગ્રી. તો અહીંયા 15 થી લઈ અહીંયા 7 ડિગ્રી જેટલું શું હશે? વધારો. એટલે 7.5 ડિગ્રી જેવો વધારો છે. અને અહીંયા પૂરેપૂરો 30 ના કોણ નથી પહોંચતો, પણ વચ્ચેના ભાગની અંદર રહે ત્યારે આપણે શું બને? કર્કવૃત્ત. અને એવી જ રીતના નીચે વચ્ચેના ભાગમાં આવે એટલે આ ભાગ આવશે આ 15 અને 30 ની વચ્ચે અહીંયા જે ભાગ બને એ આપણું કયું બનશે? મકરવૃત્ત. બરોબર. એટલે બે વૃત્ત અહીંયા થઈ ગયા. પછી આપણે વાત કરીએ કે હજુ ઉપર જઈએ. ક્યારે ઉપર જઈએ તો કે 66.5 કેટલું? 66.5. એટલે આ જે ભાગ આવશે 66.5 ત્યાં કયો બનશે? ઉત્તર ધ્રુવ. એટલે અંશની અંદર 66.5 અને અહીંયા 66.5 અંશ છે. કોણ આવશે? દક્ષિણ ધ્રુવ. બરોબર. આ છે એ કયું છે? ઉત્તર સાઈડ. આ કયું છે? દક્ષિણ સાઈડ. ઉત્તર ધ્રુવને આપણે આર્કેટિક્સ કહીએ છીએ. શું કહીએ? આર્કેટિક ના નામથી ઓળખીએ. બરોબર. આર્કેટિક સર્કલ કહી દેવાનું. આર્કેટિક સર્કલ. અને આ જે ભાગ આવશે એને શું કહેવાય? એન્ટ્રાટિક સર્કલ. બે વસ્તુ થઈ ગઈ આમાં અક્ષાંશ રીતના આધારે. એટલે દક્ષિણ ધ્રુવમાં આટલી વસ્તુ યાદ રાખવાની. બરોબર. હવે જો વિષુવવૃત્ત ઉપર કર્કવૃત્ત સુધી દક્ષિણમાં મકરવૃત્ત દેખાતી ત્યાં સૂર્યની ગતિ આયન કહેવામાં આવે. જો દક્ષિણ ધ્રુવ અને બીજું શું કીધું? મકરવૃત્ત. અહીંયા ઉત્તર ધ્રુવમાં કર્કવૃત્ત સુધી તેમજ દક્ષિણ ધ્રુવમાં મકરવૃત્ત સુધીના દેખાતી સૂર્યની ગતિને શું કહેવામાં આવે? અયન કહેવામાં આવે. અહીંયા જ વાત કરીએ ખાસ. અહીંયા જે સૂર્યની ગતિ બને એને શું કહેવામાં આવે? અયન તરીકે ઓળખવામાં. કયા નામથી ઓળખવામાં આવે? અયન. બરોબર. વચ્ચે વૃત્તો અને વૃત્તો તરીકે ઓળખવામાં. અયન વૃત્તો. આની વચ્ચે જે વૃત્તો આવે આ બે ની વચ્ચે એ વૃત્તોને બરોબર કેવા? અયન વૃત્તો તરીકે ઓળખવામાં. આની વચ્ચે કેવું વૃત્ત આવશે? આ વૃત્ત આવશે. એ વૃત્ત આપણે કે લખવાની કોઈ જરૂર
નથી, પણ એને કઈ ઋતુ તરીકે ઓળખવામાં આવે એટલું યાદ રાખો. સૂર્યની આગળથી મહિનાના જેટલા સમય લાગે એ પૃથ્વીનું 66.5 માં ખૂણે નમેલી છે અને સૂર્યના કિરણો કર્કવૃત અને મકરવૃત વચ્ચે લગભગ કેવા પડે સીધા. એટલે આની ઉપરથી કહીએ કે આપણી જે પૃથ્વી છે બરોબર એ કેટલા ખૂણે નમેલી છે? પૃથ્વી 66.5 અંશ શું છે નમેલી. કર્કવૃત અને મકરવૃત ઉપર સૂર્યના કિરણો કેવા પડે સીધા પડે. એ વસ્તુ યાદ રાખો બરોબર. તો જો 23.5 છે 23 ડિગ્રી અને 5 મિનિટ તરીકે વંચાવવાનું બરોબર. આપણે પછી જે એને મારીએ એ શું કરીએ 23 ડિગ્રી અને 5 અંશ એના આધારે આપણે શું કરીએ સમય રેખાનું નિરૂપણ કરીએ. આને એ વાત કરીએ. અહીંયા જો સૂર્યના કિરણો આપણે દર્શાવવા ઉપર લઈ લો સેલ નીચે વ્યવસ્થિત દેખાવું. હવે જો અહીંથી સૂર્યના કિરણો આવે વિષુવવૃત્ત ઉપર તો સીધા દેખાય છે, પણ આપણી પૃથ્વી શું એ થોડી નમેલી છે. કેટલા 66.5 અંશના ખૂણે. એના કારણે આ કર્કવૃત અને આપણે મકરવૃતના ભાગમાં પણ કિરણો તમને કેવા જોવા મળે સીધા જોવા. જ્યારે ઉત્તર અને દક્ષિણ ધ્રુવની અંદર પૂરેપૂરા સીધા કિરણો તમને જોવા મળતા નથી. આ આકૃતિમાં ભલે દેખાતા પણ પૂરા સીધા જોવા મળતા નથી, કારણ કે આપણો જે ભાગ છે આ ટાઈપ એટલી નમેલી બરોબર. અને એના કારણે આ ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવનો ભાગ છે એની અંદર પ્રકાશ અને દિવસ રાતમાં ઘણો વિફરક છે. અમુક જગ્યાએ દિવસ થતા પણ ઘણી વાર લાગે અને એની અંદર અમુક જગ્યાએ રાતનો સમય કેવો હોય વધારે. અહીંયા જોવા જાવ અહીંયા રાતનો સમય શું થાય અત્યારે વધી જાય, ત્યારે અહીંયા રાતનો સમય કેવો છે ઓછો. પણ આ જયારે પરિભ્રમણ કરતી પૃથ્વી સૂર્ય પ્રત્યે પરિભ્રમણ કરે ત્યારે અમુક સ્થાન શું થાય ઉત્તર ધ્રુવ પર દિવસનો સમય વધી જાય, ત્યારે અહીંયા રાતનો સમય કેવો થાય વધી જાય. બેમાં શું આવે થોડો ઘણો ફેરફાર આવતો. પણ આપણે લગભગ 24 કલાકનો સમયગાળો ફિક્સ છે. આપણે વાત કરીએ તો આપણે કયા બે દિવસો એવા છે જેમાં લાંબો દિવસ તરીકે ઓળખીએ. એક ડિસેમ્બર મહિના અને એક જૂન મહિના બરોબર. ઉપર લે હવે શું આવ્યું પોઝિશન આપણે લઈએ પછી આટલું લખી લો પેલા રેકોર્ડ ફોટો પાડો પછી હવે ક્યાં